ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું નીલમાધવ પરિવાર તરફથી। આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ભાગ 4 ગણિત ધોરણ નંબર 6 પહેલા યુનિટનો આપણે ચોથો ભાગ આજે જોવા જઈ રહ્યા છીએ। આગળના ભાગ 3 માં 10 થી 15 ક્વેશ્ચન સુધીનો આપણે જોઈ લીધું છે। ઓકે, એને રિલેટેડ દાખલાઓ આજે ફરી એકવાર જોવાના છે, જેમ કે અંકોની એટલા બદલી હે ને। કાલે પણ આપણે એવું જોતું હતું મોટા મોટી સંખ્યા, નાની નાની સંખ્યા કઈ રીતના બનાવી શકાય, 3 અંકની 4 અંકની, એવા ક્વેશ્ચન આગળના વિડીયોમાં તમે જોઈ લીધા। આજે આપણે એને જ રિલેટેડ એવા જ ક્વેશ્ચન જોવા જઈ રહ્યા છે। તો પ્રશ્ન નંબર 16 જોઈએ। 1, 2, 3 અંકોથી 3 અંકની કેટલી સંખ્યા બનશે? 3 અંકો આપેલા છે, એ ત્રણેય અંકોનો ઉપયોગ કરી આડા અવળે પહેલા 1, 2, 3 પછી એને બટ ચેન્જ કરો તો 1, 3, 2 પછી આને આગળ લઈ લ્યો 2, 1, 3 અને આગળ લઈ, હવે આને આગળ લઈ લ્યો 2, 3, 1, 3 નો વારો 3 ને આગળ લઈ લ્યો 1, 2, 3, 1, 2, 3, 2, 1, આ રીતના કુલ કેટલી સંખ્યા બની? તો કે 6, 1, 2, 3, 4, 5, 6। તો 3 અંકમાંથી અલગ અલગ સંખ્યા બનાવવામાં આવે તો 3 અંકની 6 સંખ્યા બનશે। તેમાં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા જણાવો। તો સૌથી મોટી અને સૌથી નાની જોઈએ તો સૌથી મોટી કોણ હોય? જેનો અંક મોટા મોટો હોય તો 321 જોઈએ। સૌથી મોટી સંખ્યા 321 થઈ ગઈ। ત્યારબાદ સૌથી નાની સંખ્યા, તો સૌથી નાની સંખ્યામાં શરૂઆત નાનામાં નાના અંકથી કરીએ 1, 2, 3 123। આ નાની સંખ્યા, સૌથી મોટી સંખ્યા 321। આમ આવી સંખ્યા બને। તો તમારે ઓલરેડી તમારી બુકમાં કમ્પ્લીટ પૂરેલું જ હતું। ઓકે, તો તમારે ફક્ત જાણ ખાતર અથવા તો જાણવા માટે આ પેલો ક્વેશ્ચન હતો। ક્વેશ્ચન નંબર 17, 5, 6 અને 4 આ 3 અંકોની સંખ્યા બનાવતા સૌથી નાની સંખ્યા, તો સૌથી નાનું આમાંથી કોણ છે? તો કે 4, એનાથી પછી મોટું તો કે 5, પછી એનાથી મોટું 6। તો આમાં A, B, C, માં છે ને 456। ઓકે, તો આપણો ઓપ્શન સી ખ્યાલ આવી ગયો। અને મોટા મોટી પૂછી હોત તો કે 6, 5, 4 654। તો આ થઈ ગયા બી ક્વેશ્ચન, પરંતુ નાની પૂછી છે તો 456। ત્યારબાદ ક્વેશ્ચન નંબર 18, કોઈ પણ જુદા જુદા 4 અંક લઈને જુદી જુદી સંખ્યા બનાવો। વધુમાં વધુ કેટલી સંખ્યા બનશે તેમાં સૌથી નાની તથા સૌથી મોટી સંખ્યા લખો। હવે આપણને છૂટ આપી છે, કોઈ પણ 4 અંક લ્યો। તો મેં તો અહીંયા 2, 4, 5 અને 7 આમ મને પસંદ 4 અંકો લઈ લીધા છે। તમને પસંદ હોય એવા તમે પણ કોઈ પણ 0 થી લઈને 9 સુધીમાં કોઈ પણ અંક 4 અંકો લઈ શકો, ઠીક છે। ત્યારબાદ બનતી સંખ્યાઓ જોઈએ તો સૌપ્રથમ પહેલા 2 લઈએ, 5, 4, 7, 2 પછી 7, 5, 4, 2, 4, 5, 7 આમ આવી બધી સંખ્યાઓ બનાવવામાં આવે તો આવી મેક્સિમમ કેટલી સંખ્યા બને? તો કે 16 સંખ્યા બને। ઓકે, તો બનતી સંખ્યાઓ જો તમે આ રીતના ચેન્જ કરતા જાઓ, પેલા 2 પછી એને પછી 4, 5, 7, હવે 5 આગળ લઈ લો, 4 ને પાછળ જવા દો તો આનો આ રીતના, પછી હવે 7 ને આગળ લઈ લો જવા દો, પાછળ આગળ પાછળ કરતા કેટલી સંખ્યાઓ બને? તો કે 16 સંખ્યાઓ બને। તો આમાં આપણે તમારે શું શોધવાની છે? તો કે નાનામાં નાની અને સૌથી મોટી। તો 4 અંકો આપણી પાસે છે, 2, 4, 5 અને 7 આપેલા છે ઓલરેડી। તો સૌથી નાની કઈ છે? તો સૌથી નાનો અંક પહેલા લખો તો કે 2, ત્યારબાદ એનાથી મોટો 4, ત્યારબાદ એનાથી મોટો 5 અને એનાથી મોટો 7। 2457 સૌથી નાની સંખ્યા બનશે। ત્યારબાદ સૌથી મોટી સંખ્યા જાણવી હોય તો ઉલટું અથવા તો મોટા મોટી સંખ્યા પહેલા, તો 7 પછી 5 પછી 4 પછી 2, 7542 સૌથી મોટી સંખ્યા બનશે। ખ્યાલ આવી ગયો હશે, રાઈટ ને? ઓકે, તો આમ 18 ક્વેશ્ચન
ત્યારબાદ હવે જોઈએ 19મો ક્વેશ્ચન. તો 19મા ક્વેશ્ચનમાં તમે જોઈ રહ્યા છો કે 503 સંખ્યાના અંકોની અદલાબદલી કરવાથી સૌથી નાની સંખ્યા 395 મળે. પરંતુ અંકોની અદલાબદલી એટલે કઈ રીતના તમે જોવો જરા. તો કે 593માં 5, 9 અને 3 આપી દીધા છે. આ 3 અંકો છે. તો આ 3 અંકોને આપણે ધારીએ એ રીતના અદલાબદલી કરી શકીએ. ઓકે, આપણી ઈચ્છા પ્રમાણે આપણે ચેન્જ આડાવડા કરી શકીએ. તો આમાં સૌથી નાની કઈ બનશે? તો સૌથી નાની બનાવી હોય તો સૌથી નાનો અંક પહેલા, પછી એનથી મોટો અંક, ત્યારબાદ એનથી મોટો અંક. તો કઈ બની? 359 બની સૌથી નાની. તો શું અહીંયા શું પૂછ્યું છે? તો કે 395 મળે. તો શું સાચું છે? નહીં. તો કઈ બને? 359. તો ખોટું. ક્વેશ્ચન નંબર 20. 478 સંખ્યાના અંકોની અદલાબદલી કરવાથી બનતી સૌથી મોટી સંખ્યા 874 છે. અદલાબદલી કરતા તો આનો સૌથી મોટી સંખ્યા બનાવવાની છે. તો મોટો અંક આગળ, એનથી નાનો અંક અને એનથી. તો કઈ ખાલી જગ્યામાં શું આવશે? 874. સમજ પડી ગઈ? ઓકે. ક્વેશ્ચન નંબર 21. 6709 નો કોઈ બધા ચારે ચાર આંકડાનો એક જ વાર ઉપયોગ કરી બનતી 4 સંખ્યાની સૌથી મોટી. તો સૌથી મોટો અંક પહેલા 9, ત્યારબાદ એનથી નાનો 7, ત્યારબાદ 6, ત્યારબાદ 0. તો 9760 9760 સૌથી મોટી સંખ્યા થાય. બિલકુલ સાચું. તો સાચું. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 22. જો અહીંયા આપણે આગળ જોઈ લીધું છે 10,000 ની સંખ્યા, હે ને, સંખ્યા પરિચયમાં. ઓકે, તો એને રિલેટેડ જ ક્વેશ્ચન છે. ઓકે, તો એ 3 અંકની સૌથી મોટી સંખ્યામાં 1 ઉમેરતા શું મળે? તો 3 અંકની સૌથી મોટી સંખ્યા કેટલી છે? તો 999. એનો મતલબ 999, રાઈટ. હવે એમાં શું કરવાનું છે? 1 ઉમેરવાનું છે. 1 ઉમેરતા કેટલા મળશે? 1000 મળે. ઠીક છે. ત્યારબાદ 23મો 9999 પછીની તરતની સંખ્યા, એમાં 1 ઉમેરી એટલે પછી તરત ડાયરેક્ટ મળે. તો કે 10,000. કેટલી? 10,000. તો ખાસ ધ્યાન આપજો, એની તરત પછીની 10,000 સંખ્યા છે. ત્યારબાદ 2 અંકોવાળી પ્રાકૃતિક સંખ્યાઓમાંથી વધુ અંકોવાળી સંખ્યા મોટી સંખ્યા હોય. બિલકુલ સાચું. 2 અંકોવાળી સંખ્યા, ધારો કે 2 અંકોવાળી સંખ્યા પ્રાકૃતિક સંખ્યાઓમાંથી, ધારો કે 7 અને 5, આ 2 અંકો લઈ લઈએ. તો એમાંથી વધુ અંકોવાળી સંખ્યા જ મોટી સંખ્યા હોય. જેનો અંક મોટો આગળ એ સંખ્યા મોટી, રાઈટ ને? આપણને ખ્યાલ જ છે. ક્વેશ્ચન નંબર 25. ફક્ત 3 અલગ અલગ અંકોના પ્રયોગથી બનતી 5 અંકોની સૌથી મોટી સંખ્યા આપેલમાંથી કઈ છે? તો અહીંયા ખાસ ધ્યાન આપવાનું છે. 3 અલગ અલગ અંકો. તો 3 અલગ અંકો 7, 8 અને 9 આમાં આવેલા છે. એની ચર્ચા કરી. હવે મોટા મોટી પ્રયોગથી બનતી 5 અંકોની સૌથી મોટી સંખ્યા જોઈએ. તો અહીંયા 98 છે, અહીંયા 99 છે. તો આ તો ગયો. આ 99 છે, આ 98 છે. તો આ પણ ગયો. ઓકે, હવે ફક્ત 3 અલગ અલગ અંકોના પ્રયોગથી બનતી 5 અંકની, તો 8, 7 ને 9 ત્રણેયનો જ ઉપયોગ કર્યો છે. અને સૌથી મોટી તો કે ઓપ્શન સી 99,987. ઓકે, તો આ 25 સુધીના ક્વેશ્ચન આજે આપણે જોયા. ઓકે, 25 સુધીના ક્વેશ્ચન ક્યાંથી શરૂ કર્યું હતું? તો કે ક્વેશ્ચન નંબર 16 થી 25 સુધીના ક્વેશ્ચન ભાગ 4માં જોયા. જે તમારે તમારી પાકી બુકમાં અથવા તો આઈડિયલમાં વ્યવસ્થિત લખવા. અને પાકી બુકમાં તમારે શું કરવાનું છે? તો કે આને રિલેટેડ ક્વેશ્ચનો જે પણ સ્વાધ્યાયના આપણા પુસ્તકના સ્વાધ્યાયમાં આપેલા છે એ તમારે વ્યવસ્થિત રીતે પૂરવાના છે. ઠીક છે? ઓકે.
મળીએ આગળના. થેન્ક યુ.